જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. श्री गोवर्धननाथ की जय. श्याम सुंदर श्री यमुने महाराणी की जय. श्री वल्लभाधीश की जय. श्री गोसाई जी परम दयाल की जय. JR વડાલિયા સર્વપ્રથમ વૈષ્ણવ ખૂબ સરસ. જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે રમેશભાઈ ચાંગાણી. જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે વિઠ્ઠલભાઈ રાદડિયા. જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે. આનંદનો આવિષ્કાર જેમની શરૂઆત વૈષ્ણવો આપણે કાલથી કરી દીધી છે. આજે પ્રસંગ છે આગળ ચલાવી રહ્યા છીએ. કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે. સૂર્યકાંતભાઈ રામાણી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે. કથિરિયા વલ્લભભાઈ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે. તો શ્રી વલ્લભ સાથે શ્રી સ્વામિનીજી છે પધારી રહ્યા છે. મનીષાબેન ગદેથરિયા, ગોપાલભાઈ ઘુમલિયા, શૈલેષભાઈ દુધાત્રા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. પોસ્ટ શેર કરવા બદલ આભાર. રંજનબેન લુણાગરિયા, સ્વાગત છે. શ્રી વલ્લભ સાથે શ્રી સ્વામિનીજી પધારી રહ્યા છે એવી બધાઈ શ્રી લલિતાજીએ શ્રી શ્યામ સુંદરની આગળ દોડી જઈ અને આપી. હરખિત બનીને શ્રી શ્યામ સુંદર બંને સ્વરૂપોને પધરાવવા માટે નિકુંજના દ્વારે પધાર્યા. શ્રી સ્વામિનીજી દૂરથી શ્રી શ્યામ સુંદરના દર્શન કરી અને અધીરા બની દોડ્યા. શ્રી શ્યામ સુંદરના હૃદય પ્રદેશ સાથે વિટરાઈ ગયા અને પોતાના ઓષ્ઠથી શ્રી શ્યામ સુંદરના અધર હોષ્ઠથી રસસુધાનું પાન કરતા પ્રેમથી આપ મધુર સ્વરે બોલી ઉઠ્યા, હે કૃષ્ણ, હું તમારી છું. અને સૌએ પ્રિયાના મુખથી પ્રગટ થયેલા એ પંચાક્ષર મંત્રને ઝીલી અને પ્રતિજ્ઞા કરી કે હે કૃષ્ણ, હું તમારી છું. બંને યુગલ સ્વરૂપને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી બે હસ્તની અંજલિ રચી અને શ્રી વલ્લભે મંદ મંદ સ્મિત કરતા મધુર સ્વરે કહ્યું, શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી સ્વામિનીજી સહિત શ્રી કૃષ્ણ એ જ મારું શરણ હજો. તો સૌએ શ્રી વલ્લભના મુખારવિંદથી પ્રગટ થયેલા શ્રી અષ્ટાક્ષર મંત્રનો પ્રતિઘોષ કર્યો. નિકુંજમાં આનંદ મંગલ છે એ વર્તાઈ રહ્યો છે. સૌ વ્રજભક્તો સહિત શ્રી વલ્લભ શ્રી યુગલ સ્વરૂપે સિંહાસન પર પધરાવે છે. તો મંગલવાદ્યો વાગી રહ્યા છે, મધુર કીર્તન ગવાય છે. ત્યારે શ્રી શ્યામ સુંદર મંદ મંદ સ્મિત કરતા શ્રી સ્વામિનીજીને વિનંતી કરે છે, પ્રિયાજી, આજે ગોલોકધામમાં શ્રી વલ્લભના પ્રાગટ્યનો અને આપણા પુનઃ મિલનનો અપૂર્વ મંગલ મહોત્સવ છે એ ઉજવાઈ રહ્યો છે. ત્યારે મને આપણા કેટલાક વ્રજભક્તોની યાદ આવે છે, પ્રભુને વ્રજભક્તોની યાદ આવે છે. પ્રિયાજી, કે આપને યાદ છે કે આ ગોલોકધામમાં વસતા એ ભક્તોને એકવાર લૌકિક બુદ્ધિ આ ભક્તોએ કરેલી અને તેમના હૃદયમાં લૌકિક કામવાસના છે એ જાગૃત થયેલી. તે જાણીને આપે એ જીવોના અપરાધને દૂર કરવા માટે ગુસ્સે થઈ અને આજ્ઞા કરી કે તમે લૌકિક કામવાસના રાખીને ગોલોકધામમાં રહી શકો નહીં, માટે જાઓ, પૃથ્વી પર જઈને રહ્યો. તો એ ભક્તો આપના સાપથી પૃથ્વી ઉપર ગયા. અસંખ્ય વર્ષો એ કે વીતી ગયા છે. પ્રભુ કે એ જીવો પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી ગયા છે, પણ હવે તેમના અપરાધનો ભારે દંડ તેઓ ભોગવી ચૂક્યા છે. હવે ફરીથી આ ગોલોકધામમાં તેને પાછા લાવવા જોઈએ. તેમના વિના આ મહોત્સવ થોડોક ફીકો લાગે છે.
શ્રી શ્યામ સુંદરના વચનામૃતનું શ્રવણ કરી અને શ્રી સ્વામિનીજી સહિત સૌ વ્રજભક્તોને ગોલોકધામમાંથી વિખૂટા પડેલા એ ભક્તોની યાદ આવી ગઈ. સૌના નેત્રોની પાપડો છે ભીંજાઈ ગઈ અને પ્રિયાજીએ કહ્યું કે હા પ્રાણનાથ, એ ભક્તોનો અપરાધ જરૂર ક્ષમા કરવા જેવો છે, પણ તેમને ભવસાગરમાંથી કેવી રીતે પાછા ખેંચીશું, પાછા એ ગોલોકધામમાં કેમ લેશું? જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, લલિતાબેન અકબરી, બિપિનભાઈ ડોબરિયા, હંસાબેન પટેલ, શામજીભાઈ, પમીબેન, પ્રેસભાઈ પરિવાર સહિત આપનું સ્વાગત છે. તો કેવી રીતે પાછા ખેંચીશું? આ જીવોને ગોલોક ઉપરથી ગોલોકમાં કેવી રીતે લાવીશું? આપ પોતાની વિવિધ શક્તિઓને પોતાની પાસે બોલાવી અને શ્રી શ્યામ સુંદર દરેકને પૂછે છે કે અમારા એ જીવોને પૃથ્વી પરથી તમે પાછા લાવી શકશો? જ્ઞાન શક્તિ શરમાઈને નીચું જોઈ ગયા, કર્મ શક્તિ છે એ વિલા મોઢે ભૂમિ છે એ ખોતરવા લાગ્યા. સૌએ છે એ ગ્લાન વદને હાથ જોડીને વિનંતી કરી કે મહારાજ, આ શક્તિ અમારી નથી. આપ શ્રી વિચારમાં પડી ગયા કે હવે શું કરવું? ત્યાં આપ શ્રીની કૃપા દ્રષ્ટિ, કૃપા શક્તિ સ્વરૂપ શ્રી વલ્લભે હાથ જોડીને વિનંતી કરી કે પ્રભુ, આ જીવોનો ઉદ્ધાર કરવાનું સામર્થ્ય આપના સિવાય બીજા કોઈનું નથી. કારણ કે આપની પ્રાપ્તિ જ્ઞાન કે કર્મ દ્વારા પૃથ્વીના જીવોને થવી દુર્લભ છે. તેઓ કેવળ આપની કૃપા દ્વારા જ આપને પ્રાપ્ત કરી શકે છે. કોરાટ મગનભાઈ, સુમિત્રાબેન સાવલિયા, પ્રીતિબેન પટેલ સ્વાગત છે. તો કેવળ શ્રી કૃષ્ણની કૃપા દ્વારા જ પ્રભુ છે એ બધાને પ્રાપ્ત થાય, એટલે કે પ્રભુની કૃપા દ્વારા જ પ્રભુ મળે, તો બીજો કોઈ માર્ગ નથી. માટે આપ જો કૃપા કરીને આજ્ઞા આપો તો આપની કૃપાથી તે જીવોને હું આપની પાસે લાવવા પ્રયત્ન કરું. શ્રી વલ્લભના વચનો સાંભળી યુગલ સ્વરૂપ ખૂબ જ પ્રસન્ન થયા. યુગલ સ્વરૂપે આજ્ઞા કરી, શ્રી વલ્લભ આપ જ તે કાર્ય કરવા માટે કેવળ અધિકારી છો, પરંતુ આપ ભૂતલ પર પધારો તો આપના વિના અમે અહીં ગોલોકમાં પણ કેવી રીતે રહીએ? અમને પણ ગમશે નહીં. ગોલોક આપના વિના સૂનું બની જાય, તે ન પાલવે. શ્રી વલ્લભે વિનંતી કરી કે હું પણ એક ક્ષણ આપનાથી વિખૂટો રહેવા ઈચ્છતો નથી, માટે મારી વિનંતી છે કે આપ સર્વ લીલા પરિકર સહિત ફરી પૃથ્વી પર પધારો તો જ આપની કૃપાથી આપણા કૃપાપાત્ર જીવોને ભવસાગરમાંથી ઉદ્ધાર કરવાનું કાર્ય છે એ હું કરી શકું. શ્રી વલ્લભની આ વિનંતી સાંભળી સર્વ વ્રજભક્તો સહિત શ્રી યુગલ સ્વરૂપ ખૂબ જ પ્રસન્ન થયા અને પોતે ફરીથી સારસ્વત કલ્પની જેમ ગોલોક ધામની લીલા ભૂતલ પર પ્રગટ કરવા સંમતિ આપી અને આજ્ઞા કરી કે શ્રી વલ્લભ આપ હવે વિના વિલંબે ભૂતલ પર પધારો. અમે પણ આપની સાથે જ ભૂતલ પર પ્રગટ થઈશું. આ સાંભળી સૌ વ્રજભક્તોએ યુગલ સ્વરૂપનો અને શ્રી વલ્લભનો જયઘોષ કર્યો. શ્રી ચંદ્રાવલીજીએ શ્રી વલ્લભને વંદન કરતા સ્તુતિ કરી. સૌંદર્ય નિજ હૃદય ગતમ પ્રકટિતમ સ્ત્રી ગુણ ભાવાત્મકમ. સૌએ શ્રી વલ્લભને વંદન કરી, સ્તુતિ કરી અને તેમનો જયઘોષ કર્યો. શ્રી વલ્લભનું આવું અલૌકિક સ્વરૂપ છે. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીના ઉભય ભાવાત્મક સ્વરૂપનું સંમિલન એટલે શ્રી વલ્લભ. માટે શ્રી વલ્લભ શ્રી ઠાકોરજીના મુખારવિંદ સ્વરૂપ છે. શ્રી વલ્લભ ભગવત અગ્નિ સ્વરૂપ છે. રસિકભાઈ ગઢિયા સ્વાગત છે આપનું પણ. પ્રકરણ 2 મહેન્દ્રભાઈ અગેરા સ્વાગત છે. મહર્ષિ અગસ્ત્ય વડે વાલે પાડિત પરમ પવિત્ર દક્ષિણ ભારતમાં દક્ષિણ પર્વ દિશામાં સહાદી પર્વતની રમણીય તળેટીમાં કૃષ્ણા નદીના કિનારે કાકરવાડ એટલે કાકુ ભર કહેવાય, ત્યાં
વિશાળ નગર આવેલું છે કાકરવાડમાં, અને તેની ચારે બાજુ શ્વેત વર્ણનો કિલ્લો અને પાણીની મોટી ખાઈઓ છે એ ગોઠવાયેલા છે. તો વિશાળ નગરીમાં વિશાળ રાજમાર્ગોની બંને બાજુએ દુકાનોથી શોભતા બજારો પણ આવેલા છે. ધર્મ મંદિરોની સંખ્યા અહીં ગણી શકાય એમ નથી, એટલા બધા ધર્મ મંદિરો છે. તો આકાશને આમતી વિવિધ વર્ણની ધ્વજાઓ બેસુમાર છે એ ફરક્યા કરે છે. નગરજનોના વિશાળ આવાસો શહેરની શોભામાં વિશિષ્ટ વૃદ્ધિ કરી રહ્યા છે. તો આ શહેર જાણે સતયુગને જન્મ આપનાર હોય તેમ અહીં ચારેય વેદપાઠી બ્રાહ્મણો વેદ મંત્રો સતત ઉચ્ચારતા સંભળાય છે. અહીંના નગરજનોની મીઠી વાણી પાસે શેરડીની મીઠાશ છે એ પણ ફીકી લાગે છે. અહીંના નગરજનોના ઉદાર અંતઃકરણ, સ્વચ્છ પોશાક, ધર્મપરાયણતા અને શાસ્ત્ર જ્ઞાન છે એ વંદનીય છે. આવા કાકરવાડ નગરમાં આજથી લગભગ 700 વર્ષ પૂર્વે એક દિવસ આજે શહેરમાં આનંદ, ઉલ્લાસ અને ઉમંગ છે એ છવાઈ ગયો છે. જન સમાજમાં નવીન પ્રાણનો સંચાર થયો છે અને પ્રકૃતિય છે એની રમણીય ગોદમાં ઘૂમતા કાકરવાડ વાસીઓ અને દેશ પરદેશના ભાવિક યાત્રાળુઓ આશ્ચર્યચકિત બનીને યજ્ઞ મહોત્સવમાં દર્શન કરી રહ્યા છે. દેશ પરદેશના વિદ્વાન કર્મકાંડી પંડિતો રેશમી અબોટિયા અને ખેસ ધારણ કરીને અહીં તહીં ઘૂમી રહ્યા છે. આંધ્ર માટે આજનો અવસર નવો છે, પ્રથમ છે. ભટ્ટની ભક્તિ અને વિદ્વતાના ભાઈ આપણે શા વખાણ કરીએ વૈષ્ણવ? આવા ભક્ત વિદ્વાનોએ આપણા ગામને કે આજે તાર્યું છે. અરે ભટ્ટજી તો વેદના સાક્ષાત અવતાર છે. એમનું જ્ઞાન તો અજોડ છે, જાણે બીજા વેદ ભગવાન જ ન જોઈ લ્યો તમે. શું વેદ મંત્રો ભણે છે એ? તમારા જેવા હોય ત્યાં ધુતારા ભૂખે ન જ મરે. બસ વાતમાં વાત માણસને ભગવાન છે એ બનાવી દીધો. કે ભારતની આ જ કમનસીબી છે કે અંધશ્રદ્ધાનો અહીંયા કોઈ પાર નથી. બોલ્યા વેદના અવતાર છે એવા તો કે ઘણાય હોય, તો કોઈક શ્રદ્ધાળુએ તેને વચમાં જ અટકાવી દીધો. ટોળામાંથી બીજો એક નગરજન એવું બોલ્યો કે શિવ શિવ, ભટ્ટજી જેવા ભટ્ટજીની નિંદા કરો છો? અરે બાપલા, એમના જેવા માણસ ક્યાં રસ્તામાં પડ્યા છે? ક્યાંય એમની નિંદા કરી અને પ્રભવ માટે કયું ભાથું બાંધશો? એક દિવસ તમારા જેવા જ કોઈ નાસ્તિક ભટ્ટજીની પાસે એ કે આવી ચઢેલા અને આવ્યા તા એ ભટ્ટજીની મસ્કરી કરવા, પણ બિચારા ભોઠા પડી મુઠ્ઠીઓ વાળીને ભાઈ ગયા. એટલે ભટ્ટજી પોતાના વિશાળ પ્રાંગણમાં રમણીય આમ્ર વૃક્ષોની કુંજમાં બેસી અને સૂર્યાભિમુખ છે બની અને પ્રાતઃ સંધ્યા વંદન કરી રહ્યા હતા. ત્યાં તે નાસ્તિક આવ્યા અને તેમણે ઉદ્ધત સ્વરે છે એ ભટ્ટજીને કહેલ, ભટ્ટજી, દુનિયા મૂર્ખી છે. બધા અને બીજા વેદ ભગવાન કે છે, બધાય તમને શું કે છે કે આ બીજા ભગવાન છે, વેદ છે, એવું બધા કે છે. શું ખરેખર તમે વેદના અવતાર છો? શું વેદ ભગવાનની વાણી છે? જો આ વાત સાચી હોય તો તમે આ સામે ઉભેલા પાડા પાસે વેદ મંત્રોચ્ચાર કરાવો. કે આ પાડાને મંત્ર બોલતો કરી દો તમારા તાકાત હોય તોય કે હું માનું. એટલે ભટ્ટજીએ નમ્રતાથી જવાબ આપ્યો કે ભાઈ, વેદ છે ને એ ભગવાનની વાણી છે, એ હકીકત જ છે. અને તું ભગવાનના ચરણોનો દાસ અને હું છે એ ભગવાનના ચરણોનો દાસ છું, એ પણ હકીકત છે. પણ ભલા ભગવાને જેના માટે જે કાર્ય નિયત કર્યું હોય ને તે જ કાર્ય તે કરી શકે. તેની ઈચ્છા વિના વૃક્ષનું એક પાન પણ છે ને હલી ન શકે. તો પાડા પાસે વેદ મંત્રોચ્ચાર કેમ કરાવાય? અરે શાસ્ત્રની આજ્ઞા તો એ છે કે સ્ત્રી અને શૂદ્રોને પણ વેદ ઉચ્ચાર છે એનો અધિકાર નથી. તો એ કઈ રીતે બને?
એવું બને ખરું? અસમર્થ ને સમર્થ બનાવે એ જ ભગવાન. તમે વેદ ભગવાન છો તેનું પ્રમાણ આપો. આ નાસ્તિક એવું બોલ્યું. ભટ્ટજીએ તરત જ ઊભા થઈ પાડા પાસે જઈ અને પ્રેમથી તેના શરીર ઉપર હાથ ફેરવીને કહ્યું, ભો લુલાય વેદાન ઉચ્ચારય. હે પાડા, વેદોચ્ચાર કર. અને ત્યાં શું બન્યું? પેલા નાસ્તિક નગરજનની નવાઈ વચ્ચે તે પાડો છે એ બુલંદ સ્વરે વેદ મંત્રોચ્ચારનું ગાન કરવા લાગ્યો. આટલી તાકાત હતી આ ભટ્ટજીમાં. ભાવનાબેન ગજ્જર સ્વાગત છે. વિનોદભાઈ ગજ્જર સરસ સ્વાગત છે. નંદાભાઈ ભાટિયા સ્વાગત છે. મનીષાબેન અઘેરા સ્વાગત છે. નંદાભાઈ ભાટિયા, બકુલભાઈ વત્સાની, મનસુખભાઈ રીબડિયા, મનીષાબેન સેજલિયા, હેમાબેન ગુજરાતી, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. અને ભટ્ટજીએ છે તરત જ આવી રીતે કહ્યું અને પાડો વેદ મંત્રોનું ગાન કરવા લાગ્યો. એ કે ભાઈ, હું પોતે તે વખતે ત્યાં હાજર હતો. નજરે જોયેલી આ ઘટના છે અને કાને સાંભળેલી વાતનો કદાચ વિશ્વાસ ન કરીએ, પણ જે નજરે જોયેલી વાત કેમ ખોટી મનાય? ભટ્ટજી પેલી વિદ્યાના ઉપાસક, મેલી વિદ્યાના ઉપાસક નથી. ભટ્ટજી કોઈ જાદુગર નથી કે તેમણે એમને છેતર્યા હોય. ભાઈ, વેદ છે એ ભગવાન સિવાય આ શક્તિ છે એ બીજા કોની હોય? સાચે જ ભટ્ટજી છે એ વેદ ભગવાનના સાક્ષાત અવતાર છે. ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કહેવાયેલા પ્રસંગ સાંભળીને એકત્ર થયેલા સૌ મૌન થઈ ગયા. આમ કાકરવાડના ચોરે અને ચૌટે શ્રી યજ્ઞનારાયણ ભટ્ટની પ્રશંસાના પુષ્પો છે એ વેરાતા હતા. આ ભટ્ટ કોણ? યજ્ઞનારાયણ ભટ્ટ. અને તેમની નીતિમત્તા અને ઉદારતા, ભક્તિ અને ભાવ, વિદ્વતા અને વાક્શક્તિની વાતો કરતા કોઈ ધરાતું જ નહોતું. એમના વેદોચ્ચાર સાંભળી પાવન બનવા દેશ પરદેશથી, કાશ્મીર અને કન્યાકુમારીથી, જગન્નાથપુરી અને દ્વારિકાથી, કાશીથી અને પ્રયાગથી વિદ્વાનો છે આવ્યા હતા. એ વિપ્રવર્ય કીર્તિ દેશના ચારે ખૂણે છે. એ વિપ્રવર્યની કીર્તિ છે એ દરેક ક્ષેત્રની અંદર દેશના ચારે ખૂણે ફેલાયેલી હતી. એક પરદેશી વિદ્વાન રાજમાર્ગે ચાલ્યા જતા એક નગરજનને પૂછે છે કે ભાઈ, તમારા યજ્ઞનારાયણ ભટ્ટના દર્શન કરી અમારા નેત્રો પવિત્ર બન્યા છે. તેમના વિશુદ્ધ વેદ મંત્રો સાંભળી અમારા કાન પવિત્ર બન્યા છે. આવા વેદ ભગવાનના બીજા અવતાર જેવા ભટ્ટજીનો વિગતે પરિચય તો આપો. એટલે એ નગરજન કહે છે કે પંડિતજી, આવો બાજુની આ વાટિકામાં બેસી ભટ્ટજીની વાતો કરીએ. ભગવાનના ગુણગાન ગાવાથી અંતઃકરણ શુદ્ધ બને છે અને જેમના હૃદયમાં ભગવાન બિરાજેલા છે એવા ભગવદ ભક્તોના ગુણગાન ગાવાથી પણ આપણું મ્લાન છે, અંતઃકરણ છે એ શુદ્ધ બને છે. પંડિતજી, શ્રીમદ ભાગવતમાં આવતા ભક્ત ચરિત્રો આપણે શ્રદ્ધા, વિશુદ્ધ બુદ્ધિ અને પ્રેમથી શ્રવણ કરી અને કૃતકૃત્ય થઈએ છીએ. પરંતુ આજે એ જ કોટીના પરમ ભાગવતનું ચરિત્ર હું આપને સંભળાવી અને મારી વાણી છે એને કૃતાર્થ કરીશ. તેઓ બંને બાજુમાં આવેલી એક વાટિકામાં ગયા. આસોપાલવના વૃક્ષની ઘટામાં બેસી નગરજને ભટ્ટજીનું ચરિત્ર છે કહ્યું. પંડિતજી, આજથી 100 વર્ષ પૂર્વે અમારા શહેરમાં એક મહાપંડિત થઈ ગયા અને એમનું નામ હતું શ્રી ગોવિંદાચાર્યજી અને ભરદ્વાજ વંશના એ પનોતા પુત્ર હતા. વેદની તૈતરીય શાખાના અભ્યાસી હતા. ત્રિપહર સંધ્યા ઉપાસક હતા અને વેલનાડુ તેલંગ બ્રાહ્મણ હતા. રેણુકા તેમની કુળદેવી હતી. તેમની પવિત્રતા અને વિદ્વતાને સૌ વંદન કરતા હતા અને તેમનો પડ્યો બોલ છે એ સૌ નગરજનો ઝીલતા હતા. આવા સમર્થ વિદ્વાન પંડિતને ત્યાં એક પુત્ર રત્ન જન્મ્યું
અને એમનું નામ હતું શ્રી વલ્લભ ભટ્ટ. અને પિતાથી પણ પુત્ર સવાયો પાક્યો. તો પિતાથી પુત્ર સવાયો પાકે ત્યારે પિતાની છાતી છે ને એ ગજગજ ફૂલે, એવા શ્રી વલ્લભ ભટ્ટ. અને એમના પિતાના સવાયા પુત્ર એ હતા. એમને ત્યાં ફરી પાછો આનંદ અને મંગલનો અવસર આવ્યો. મહર્ષિ વેદવ્યાસજીના બીજા સ્વરૂપ જેવા શ્રી યજ્ઞનારાયણ ભટ્ટનો જન્મ થયો. અને પંડિતજી દુનિયામાં ખૂબ ઓછા એવા ભાગ્યશાળી સપૂતો જન્મે છે જેમના ગુણ પ્રમાણે પ્રારંભમાં જ નામ પાડવામાં આવેલા હોય છે, અથવા એમ કહો કે એમના નામને યોગ્ય એમનું જીવન છે ચરિતાર્થ કરી બતાવ્યું હોય છે. તો શ્રી યજ્ઞનારાયણ ભટ્ટજી એવા જ નામ પ્રમાણે છે એ ગુણ ધરાવે છે. બાલ્યાવસ્થામાં ચારે વેદ અને ખટ દર્શનનું અધ્યયન છે પૂર્ણ કર્યું અને ખૂબ લાંબા સમય સુધી બ્રહ્મચર્ય ધારણ કર્યું. વેદ સાધના અને જ્ઞાન સાધનામાં તેઓ લીન બન્યા. ભર યૌવન વયે દેવપુર નિવાસી સુધર્મ શર્માની નર્મદા નામની સુલક્ષણા કન્યા સાથે એમણે લગ્ન કરી અને ગૃહસ્થાશ્રમ છે એ સ્વીકાર્યો. ભગવાન જ્યારે જીવ ઉપર કૃપા કરે છે ત્યારે કોઈક સ્વરૂપે સામે ચાલીને પધારે છે. એક મંગલ દિવસે તેમને ત્યાં સાચે જ અતિથિ બનીને શ્રી વિષ્ણુ મુનિ પધાર્યા અને દ્રવિડ દેશના તેઓ નિવાસી હતા. વિષ્ણુ સ્વામી સંપ્રદાયની પરંપરા સ્વીકારનાર તેઓ પરમ વૈષ્ણવ હતા. શ્રી ગોપાલ કૃષ્ણની આરાધના કરી તેમની કૃપા પ્રાપ્ત કરનારા હતા. અને ભટ્ટજીએ પત્ની સહિત બે હાથ જોડી અને અંતરના ઉમળકાથી તેમનું સ્વાગત કર્યું. ઘણા દિવસ તેમની સેવા છે શુશ્રૂષા કરી અને દરરોજ શ્રી વિષ્ણુ મુનિ પાસે દિન ભાવે બેસી અને ભટ્ટજી સત્સંગ કરતા હતા. એક દિવસ વિષ્ણુ મુનિએ તેમને કહ્યું કે ભટ્ટજી, આજ તમને હું ભક્તિ મીમાંસા ગ્રંથ છે ને એ સમજાવીશ. આ ગ્રંથ મારે મન સવિશેષ આદરણીય છે, કારણ કે તેમના જ અભ્યાસથી મને વૈરાગ્ય પ્રાપ્ત થયો છે. શ્રી ગોપાલની ભક્તિ છે એ પ્રાપ્ત થઈ છે. ભટ્ટજી, આ ગ્રંથની મેં મીમાંસા પણ રચી છે. તેનું નામ છે ભક્ત યુલ્લાસિની, અને તે શ્રવણથી તમારા હૃદયમાં ભક્તિ છે એ પ્રકટશે. કારણ કે કળિયુગના સમયમાં ઈશ્વર પ્રાપ્તિ માટે બીજો કોઈ માર્ગ ઉપયોગી બને એમ નથી. કેવળ ભક્તિ દ્વારા જ ઈશ્વર છે એ પામી શકાય તેમ છે. તો શ્રી વિષ્ણુ મુનિએ ભક્તિ મીમાંસા ગ્રંથ અને ભક્ત યુલાસીની ટીકા દ્વારા ભટ્ટજીના હૃદયમાં દિવસો સુધી ભક્તિ સિદ્ધાંતની વૃષ્ટિ કરી અને જન્મજાત ભક્ત હૃદયવાળા ભટ્ટજીએ ભક્તિ સિદ્ધાંતને સમજી જીવનની કૃતકૃત્યતા માની અને બે હાથ જોડી શ્રી વિષ્ણુ મુનિને વિનંતી કરી કે દેવ, પ્રભુને અત્યંત પ્રિય અને પ્રભુ સમીપ લઈ જનારી આ ભક્તિનું દાન મને કરવાની કૃપા કરો, ભક્તિનું દાન કરો. એમ શ્રી યજ્ઞનારાયણ ભટ્ટજીની ભક્તિને ઉચિત દિનતા, શ્રદ્ધા અને વિશુદ્ધ બુદ્ધિને જોઈને શ્રી વિષ્ણુ મુનિએ પ્રસન્ન થઈને કહ્યું કે વત્સ, હું તારા ઉપર ખૂબ પ્રસન્ન છું અને તેથી શ્રી વિષ્ણુ સ્વામી, શ્રી બિલ્વ મંગલ અને શ્રી દિવોદાસની ગુરુ પરંપરાએ વિષ્ણુ સ્વામીની સંપ્રદાય દ્વારા પ્રાપ્ત અલૌકિક અને અલભ્ય એવો શ્રી ગોપાલ મંત્ર હું તમને આપું છું. આ મંત્રને તમારી કુલ પરંપરા બનાવજો અને તેનું આરાધન કરજો. ભગવાનની ભક્તિ માત્ર તમને જ નહીં, તમારા સમસ્ત કુળ છે એને સદાય પ્રાપ્ત થજો. આમ કહી શ્રી વિષ્ણુ મુનિએ ભટ્ટજીને ગોપાલ મંત્રની દીક્ષા આપી અને શ્રી બાલકૃષ્ણજીનું સુંદર સ્વરૂપ ભક્તિ માટે પધરાવી આપ્યું. અને ભટ્ટજીની વિદાય લઈ તેઓ દેશાટન માટે આગળ પધાર્યા. પંડિતજીથી બોલાઈ ગયું કે વાહ, પ્રભુની કેવી કૃપા. ભટ્ટજીને ત્યાં ઘેર બેઠા ગંગા આવી. હવે સમજ્યો
ભટજી કઈ ભગવદ શક્તિથી પોતાની ભક્તિની સુવાસ દેશભરમાં છે ફેલાવી રહ્યા હતા. બરાબર, ફેલાવી રહ્યા છે. અને નગરજનને કહ્યું કે અમારા શહેરનું અહોભાગ્ય છે કે આવા ભટજી અમને પ્રાપ્ત થયા છે. શહેરના વિશાળ મેદાનમાં વિશાળ યજ્ઞ મંડપનું આયોજન થયું હતું. કેળ અને આસોપાલવના તથા આંબાના તોરણો છે યજ્ઞ મંડપને સુશોભિત કરવામાં છે શાહીરૂપ બન્યા હતા. યજ્ઞ ધ્વજ છે એ હવામાં લહેરાતો હતો. કૃષ્ણા નદીના માનવ સમૂહથી ભર્યા એ તટ પ્રદેશ પર યજ્ઞ મહોત્સવની પવિત્રતા છે વ્યાપી ગઈ હતી. યજ્ઞ દેવના દર્શન કરી સૌ ધન્ય બન્યા હતા. તો યજ્ઞ મંડપ દેશ પરદેશના વેદાભ્યાસી બ્રાહ્મણોથી ભૈરો બન્યો હતો. તેમના વેદોચ્ચારથી ગાજી ઉઠ્યો હતો અને ઘીના ડબ્બા છે એ યજ્ઞ વેદીમાં ઠલવાતા હતા. જવ અને તાંદુલ છે એ સુપડે હોમાતા હતા. વેદીનો પવિત્ર અગ્નિ છે એ વધુ જોરથી પ્રજ્વલિત થયા કરતો હતો અને તેની શિખા વધુ ને વધુ ઊંચે ગગનમાં ચડતી હતી. સ્વાહા સ્વાહાના મંત્ર ઘોષ થતા હતા અને આગતુંકોનું સ્વાગત છે એ પ્રફુલ્લ હૃદયથી ભટજી કરતા હતા. નૂતનબેન જાવિયા, ઉષાબેન મોદી, પાવતીબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. વાહ ભાઈ વાહ. યજ્ઞ તો ઘણા જોયા, પણ આવો યજ્ઞ આખા જન્મારામાં પણ જોયો નથી, ક્યારેય જોવા મળ્યો નથી. મારો જન્મ છે એ આજે સાર્થક થઈ ગયો. હે ભાઈ, આ યજ્ઞનું ખર્ચ કેટલું હશે? કાકા, આ તો સોમ યજ્ઞ છે, એના ખર્ચનો આંકડો તો હોય જ નહીં. એક યજ્ઞ પાછળ લાખો રૂપિયા ખર્ચાય ત્યારે સોમ યજ્ઞ છે એ પરિપૂર્ણ થાય છે. એમાં એ અમારા ભટજીનો સંકલ્પ તો સાવ ન્યારો છે. હા ભાઈ, બિલકુલ સાચી વાત કહી. યજ્ઞના પ્રારંભથી આખા શહેરના નગરજનો સવાર સાંજ યજ્ઞ વેદના પ્રસાદ લે છે. વિદ્વાન બ્રાહ્મણોને ભરપેટ દક્ષિણા આપવાનો એમણે સંકલ્પ કર્યો છે. પોતાના પૂર્વજોની કીર્તિ અનેક ગણી વધારી છે અને ભટજીના દ્વારે આજે અતિથિ સ્વરૂપે સાક્ષાત ભગવાન પધાર્યા છે. પણ ભાઈ, ભટજી જેવા વિદ્વાન, સંયમી, સાદગી પ્રિયા અને અયાચક બ્રાહ્મણ પાસે આટલું દ્રવ્ય આવ્યું ક્યાંથી? ભગવાનની કૃપાથી જ, ભગવાનની જ કૃપા છે. બાકી ભટજીએ જીવનભરમાં ક્યારેય કોઈની પાસે હાથ લંબાવ્યો હોય એવું સાંભળ્યું નથી. એમના મનોરથ પૂરા કરવા સાક્ષાત લક્ષ્મી દેવીજી પધાર્યા છે એમ કયો ને. શ્રી ભગવાનની લીલા છે. બાકી અત્યારે દેશ આખામાં ધર્મ જવા બેઠો છે અને ધર્મના બધા માર્ગો છે એ તો નાશ પામ્યા છે. તીર્થો છે એ દુષ્ટોથી ઉભરાય છે. સાચા વિદ્વાનો છે વિદ્યા કાજે વિદ્યાની ઉપાસના કરતા નથી. વેદ તો વેચાય છે, વિદ્યા વેચાય છે. સૌ સ્વાર્થ માટે રચ્યા પચ્યા છે. તો સૌને પ્રતિષ્ઠાનું ભૂત વળગ્યું છે. સૌને કીર્તિ જોઈએ છે. મલેચ્છો અને દેશને ગળી જવા કેટલા લોકો છે એ આક્રમણ કરી રહ્યા છે અને જીવનમાં નિશ્ચિતતા નથી, સ્થિરતા અને શાંતિ નથી. વેપાર ધંધા છે એ પણ પડી ભાંગ્યા છે અને હિન્દુ રાજ્યો પણ અંદરો અંદર લડી અને ટુકડા થઈ ગયા છે. કોઈને કોઈની ઉપર વિશ્વાસ નથી. સ્ત્રીઓ અને શૂદ્રોની હાલત દયા ઉપજાવે તેવી છે. વેમ, છેતરપિંડી, શઠતાનું સામ્રાજ્ય છે એ વ્યાપ્યું છે. બધા રડે છે, રઝળે છે અને અંધકારમાં પ્રકાશનું એકાદ કિરણ શોધવા વલવલે છે. ત્યારે અહીં તો સાક્ષાત સ્વર્ગપુરી ઉતરી આવી છે. ગજબ છે એ ક્યાં યજ્ઞ મંડપનો મહિમા તો જો. આમ 7 દિવસના માણા વાયા અને દેશભરમાંથી યજ્ઞ દેવના દર્શન કરી કૃતાર્થ બનવા ધર્મપ્રેમી લોકો ઉમટ્યા જ કરે છે. આજે યજ્ઞનો છેલ્લો દિવસ હતો.
ખૂબ મોટે મોટેથી યજ્ઞોચ્ચાર છે થઈ રહ્યા હતા. વધુ પ્રકાર છે બધા આનંદ ઉત્સવ કરી અને જોર જોરથી શરણાઈઓ પણ વાગી રહી હતી. અને એક ભાવિક ભક્તે કાકરવાડના નગરજનને પૂછ્યું કે ભાઈ, આ ભટ્ટજીનો આ કેટલામો યજ્ઞ હશે? તા નગરજન છે એ જવાબમાં શું કે છે એ આપણે આવતીકાલે જોઈશું. શ્રી વલ્લભાધીશ કી જય. વિનોદભાઈ ગજ્જર સ્વાગત છે. જય હો. જમનભાઈ વાડી સ્વાગત છે. પ્રભુદાસભાઈ સોલંકી, અનિલાબેન સોલંકી, જય શ્રી કૃષ્ણ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયા